જય માતાજી મહાદેવ રામ રામ ડાયરા કેમ છો બધા મજામાં જ છે કારણ તો મિત્રો અમારે વરસાદ થઈ ગયો છે ચાલુ ભાઈ તો મોકલજો ભાઈ બંધન અહીં નથી અમારે પલ્લી જા ચા કરવાના નથી બંધન તો મિત્રો તો આપણે સાંજે આવી ગયા હતા ભાઈ પૂર્ણના તો દવો ભાઈ જય માતાજી મહાદેવ રામ રામ ડાયરા કેમ છો બધા મજામાં જ છે કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય તો અટામાં જો કરી દીધો છે બ્લોગ ચાલુ ભાઈ તો જો સુરત દાદા ઉગી જશે ભાઈ વાદળના હિસાબે થોડાક ઓછા દેખાય બાકી તો જુઓ અટામાં ભાઈ સવારનો વ્યૂ જુઓ મિત્રો બાકી તો જુઓ મિત્રો અટામાં છે વાદળા એવું જુઓ અટામાં મિત્રો સવારનો વ્યૂ આવે ને અલગ જ હોય કાંઈ ઘટે જ નહીં અટામાં બાકી જોવો અમારો ભૂરો જોવો આવે ભાઈ બ્લોકમાં આવે અમારો ભૂરો અમારે ભૂરાનભાઈ બ્લોકમાં આવવું પડે ભાઈ જુઓ તો મિત્રો અટામાં સવારમાં બધું કામકાજ ચાલુ હોય સાહેબ ફેરવાનું ને બધું તો ભાઈ જુઓ સાહેબ ફરે આપણે તો જુઓ ભાઈ સાહેબ ફરે અટામાં મિત્રો ગામડામાં સવારમાં ભાઈ સાહેબ ફેરવાનું માલઢોરનું ગાવું દોવાનું ભાઈ એવું બધું કામકાજ હોય તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તો મિત્રો કામકાજમાં આપણે ભાઈ છાંટવાની છે દવા ખડની દવા આપણે 4-5 પંપ બાકી રહ્યા છે તો હાલો અટામાં છાંટી દઈએ તો ખડની દવા છાંટવાની છે ભાઈ કારણ કે માંડવીમાં ઝીણો ભાઈ બિયારો આવું કંઈ ઘટે નહીં એવું ઉગ્યો તો આપણે છાંટી દીધી છે દવા હવે 4-5 પંપ બાકી રહ્યા છે તો અટામાં આપણે છાંટી દીધી તો ભાઈ દવા છે જો આયરસ છે દવા તો ભાઈ આ દવા માંડવીને એનું નુકસાન કરે અને ખડ ગોળ પાનનું પટ્ટી ખડનું બે ખડ બળી જાય ને માંડવીને નુકસાન નથી કરતું તો હાલો આપણે 5 પંપ રહ્યા છે તો અટામાં છાંટી દઈએ ફટાફટ તો મિત્રો અમારે વરસાદ થઈ ગયો છે ચાલુ ભાઈ તો જો ધબધબાટી બોલાવા મીડો ભાઈ જો મારો પા ધોવે છે ભાઈ મોઢું જોવો જાગીને મોઢું ધોવે ભાઈ કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે બીજું તો કાંઈ કામ હોય નહીં એટલે ઉતારી જાય છે બાકી જો મોઢું ધોવે છે ને મારું મમ્મી અહીં કરે દવણું બાજરા મારું મમ્મી કરે છે ભાઈ દવણું બાજરાનું જો કેમ જવો મિત્રો વરસાદ છે ચાલુ આટલી વાદળ હતી ભાઈ એમાંથી જામી ગયો એમ કે છે મારો પાછો ભાઈ તો તમારે પીવો મારે થોડો પીવો ચા બંધણિયા બદલી જાય ફટાફટ જાઓ ચા પીવો હોય તો બંધણિયા લઈ આવો બાકી ચા પાણી મળશે નહીં ભાઈ બાકી બંધણ બદલી જાય એવું છે બધું તમારો વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો ભાઈ અહીં અમારે બંધન બદલી ગયા ચા નથી હોય તો મોકલજો ભાઈ બંધન અહીં નથી અમારે પલ્લી જા ચા કરવાના નથી બંધન આ વરસાદે પલાળી દીધા જુઓ તો મિત્રો આપણે વરસાદ આવ્યો થતો જુઓ આપણે અટાળે ભાઈ નેવડા ને એવું આવ્યું છે તો જુઓ નેવડા ને એવું થઈ ગયું છે ચાલુ જુઓ ભાઈ આ બધું આપણે ભાઈ ખેતરાઓ પાણી આવે અહીંયા તો અહીંયા ભરાય બધું જુઓ રામ રામ ડાયરન ભાઈ બીજા દિવસના તો આવી ગયા છે આપણે ભાઈ કપાસમાં દવા છાંટવા હગાની ના એ ભાઈ હગાએ નવો પંપ લઈ લીધો છે ભાઈ તો બધાય કોંગ્રેચ્યુલેશન કરી નાખજો તો હગા બધાને થેન્ક યુ કહીજો હા એમ તો ભાઈ હગાએ ખર્ચો કરી નાખ્યો છે કેટલાનો કરી નાખ્યો હગા ખર્ચો 3200નો ભાઈ કરી નાખ્યો તો કોંગ્રેચ્યુલેશન કરી દેજો બધાય કોમેન્ટમાં તો બાકી તો હાલો છાંટે રાખીએ અટામાં દવા ભાઈ તો જુઓ દવા ડોલમાં બધી ભરી લીધી ના છે ભાઈ હગાનો કપાસ તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તો મિત્રો દવામાં જુઓ 180માં એક છે પ્રોફેનો એક છે ભાઈ કોન્ટાપ ને એક છે ભાઈ કમ થ્રીપ માટેની તો જો ભાઈ પંપ ભરવાનું થઈ ગયું છે ચાલુ દવા બવા નાખવાનું બધું તો હાલો પંપ ભરી લઈએ તો
તો જો મિત્રો કરી દીધી છે ભાઈ દવા ચાલુ, ઈળની ભાઈ થ્રીપની એવી બધી છે વર્ધીની, તો ભાઈ કરી દીધી છે દવા ચાલુ. જો બાકી મિત્રો વરસાદે અંધારેલો છે, હવે આવે કે ન આવે હવે જોઈએ. કરી દીધું તો છે છાંટવાનું ચાલુ, તો હાલો ફટાફટ છાંટે રાખીએ હવે. તો મિત્રો આપણે દવા છાંટીને ઉયાવાન બપોરાન કરી લીધા ને ભાઈ વરસાદે ધબધબાટી બોલાવી નાખી છે. જો તો ભાઈ હવે ધીમો પડી ગયો, બાકી ધબધબાટી બોલાવીને વયો ગયો. જો પાણી ભાઈ ભરી દીધું આવી બધે. બાકી જો હજી ચાલુ જ છે ભાઈ વરસાદ. તો હગા કેવો પડી ગયો વરસાદ? ભાઈ હગાઈ દો અહીંયા બેઠા છે, હવે નિરાતે ખાઈ પી હવે દવા છાંટીને ઉયાવાન વરસાદે આવ્યો હવે જે થાય. તો જો મિત્રો પાછો વરસાદ આવી ગયો છે, ધબધબાટી બોલાવે પાછો ભાઈ. જો બાકી જો બધા બેઠા છે. તો મિત્રો તો આપણે આવી ગયા છે ભાઈ ભૂણાના, તો જો ભાઈ થોડુંક નુકસાન કરી ગયા છે. તો જો મિત્રો આ બધે નુકસાન કરી ગયા ભાઈ. જો એટલામાં ખોળી કરી નાખી ભાઈ એટલામાં. જો મિત્રો આ બધી તો આ બધે આવી જશે. તો ભાઈ આ બધે કુંદી ગયા ભાઈ એટલામાં ભૂનણા. તો ભાઈ આજ રાતે આવી ગયેલા છે ભાઈ ભૂનણા. ભાઈ ભૂનણા કુંદી ગયા બધું. તો હવે વાળો બાંધવો જોઈએ ભાઈ આપણે. તો મિત્રો હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ, રામ રામ ડાયરાને આવજો, બાય બાય. કોમેન્ટ કરતા રહેજો.